नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? आज आप धोरण आठ में गणित में सम्मेय संख्याओं में आप अगाऊ जो अभ्यास करी गया बराबर ने, कि संख्या रेखा पर सम्मेय संख्या ने केव रीते दर्शाई शकाय, आना अगाऊना लेक्चर ने अंदर आप अभ्यास करो। आज आप बे सम्मेय संख्याओं वच्चे केटली सम्मेय संख्याओ आवे एना विषे आपणे अभ्यास करवानो छे। आपणे अगाउ छठा ने सातमा धोरण में अभ्यास करी गया छे के प्राकृतिक संख्याओ छे, के धारो के प्राकृतिक संख्या बे अने पांचनी वच्चे नी संख्याओ कई, तो आपणे सीधू कही शके के बे अने पांचनी वच्चे भाई त्रण अने चार ज आवे। आपणे प्राकृतिक संख्यानी वात करीए तो त्रण अने चार ज आवशे। तो आ प्राकृतिक संख्याओ जे छे एनी वच्चेनी जे संख्याओ छे ए आपणे तरत कही शकीए छे। एवी ज रीते आपणे पूर्ण संख्याओ के पूर्णांक संख्याओ होय के माइनस बे अने माइनस छ नी वच्चेनी संख्या बराबर ने, पूर्णांक संख्याओ आ कई संख्याओ छे? पूर्णांक संख्या माइनस बे अने माइनस छ नी वच्चेनी संख्या कई हशे? तो आपणे सरळथी कही शकीए छे कि भाई माइनस बे माइनस छ वच्चे आप जुए तो माइनस त्रण आए, माइनस चार आए और माइनस पांच आए, पची तो छ माइनस छ नहीं आवा रहा कि माइनस बे नहीं आवा बराबर ने। तो आ तो आप सम्मेय संख्या एटले के प्राकृतिक संख्या अने पूर्ण अने पूर्णांक संख्याओं वच्चे जो सम्मेय संख्या है ये जयरे शोधवामां आवे छे त्यारे एनी संख्या है मर्यादित है बराबर ने। हवे तमने कोई एम के कि भाई त्रणना छेद में दस अने सातना छेद में दस की वच्चे संख्याओ शोधो बराबर आनी वच्चे, तो तमे सीधो जवाब लखी शकशो, कही शकशो तमे विद्यार्थी मित्रों के आ तो आपने आवड़े कि भाई त्रणना छेद में चार एटले कि त्रणना छेद में दस छे एटले एनी वच्चे सम्मेय संख्या चारना छेद में दस आए, पांचना छेद में दस आए अने छना छेद में दस आए बराबर ने। आ त्रण छे ई तमे कहशो के त्रण सम्मेय संख्याओ आवे, पण आ जे सम्मेय संख्याओ छे एने जो हूँ बंने ने सरखी संख्या वडे गुणाकार करी शकीए आपणे, एटले हूँ आ जे सम्मेय संख्याओ छे ए बंने ने हूँ दस वडे गुणाकार करूँ तो शुं थशे? तो त्रण गुण्या दसना एटले के दस गुण्या दस बराबर त्रीसना छेद में सौ थशे। आने पण मारे दस वडे गुणाकार करवो ज पड़े, तो एने पण दस वडे गुणाकार करूँ तो सित्तेरना छेद में सौ एटले मने कई बे संख्या मळी? त्रीसना छेद में सौ अने बीजी मळी मने सित्तेरना छेद में सौ। हवे आ जे संख्या अने आ संख्या बंने एक ज छे, सरखी ज छे बराबर ने। एज रीते सातना छेद में सौ अने सातना छेद में एटले सित्तेरना छेद में सौ अने सातना छेद में दस ई बंने सरखी संख्याओ छे, समान सम्मेय संख्याओ छे बराबर ने। हवे मारे आ बेना वच्चेनी संख्याओ शोधवी होय तो कई कई मळशे विचारो? तो नीचे छेद सरखो छे एटले सीधो ऊपर जे तफावत होय ई मन मळे, एटले के एकत्रीसना छेद में सौ, बत्रीसना छेद में सौ, तेत्रीसना छेद में सौ, एम करता करता छेक अनंत क्या सुधी मळशे मने? ओगणसित्तेरना छेद में सौ सुधी मने वच्चे नी सम्मेय संख्याओ मळे बराबर ने। तमे फक्त त्रण ज कीधी हती, अहींया केटली बधी थई? जो आ बे वच्चेनी ज सम्मेय संख्याओ छे, हजू पण आपणे आगळ आ बे वच्चेनी सम्मेय संख्याओ शोधी शकीए केवी रीते ई आपणे જોઈએ। તો આપણે જે સંખ્યા આપી હતી કઈ હતી? ત્રણના છેદમાં દસ અને સાતના છેદમાં દસ બરાબર ને। તો આપણે પેલા દસ દસ વડે ગુણાકાર કરીને જોયું, હવે આપણે આ બંને સંખ્યાઓ છે એને હજાર વડે ગુણીએ એટલે સો વડે ગુણીએ, ચલો તો દસ ગુણ્યા સો થવાના, તો કેટલા મળશે? ત્રણસોના છેદમાં હજાર। એ જ રીતે સાતના છેદમાં છે એને પણ હું સો વડે ગુણાકાર કરું ઉપર નીચે, તો મને કેટલા મળે છે? સાતસોના છેદમાં હજાર બરાબર ને વિદ્યાર્થી મિત્રો। આ બે જે સંખ્યાઓ છે એ સમાન સમ્મેય સંખ્યા થઈ એટલે બંને સરખી જ છે, તમે છેદ ઉડાડ દો તો આપણને આ જ મળશે
बराबर એટલે સમાન સમ્મેય સંખ્યાઓ આપણે કહી શકીએ છીએ એટલે આ બે વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે વિચારો હવે 300 ના છેદમાં 1000 અને 700 ના છેદમાં 1000 છેદ સરખો છે તો એ બંનેની વચ્ચે તમે જોશો તો 301 ના છેદમાં 1000 થી શરૂ કરી અને ક્યાં સુધી 699 ના છેદમાં 1000 સુધીની સમ્મેય સંખ્યાઓ આપણને મળે આવું તો આપણે ઘણી બધી વચ્ચેની સમ્મેય સંખ્યાઓ મળે એટલે કે કહેવાનો મતલબ એટલો છે કે કોઈ પણ બે સમ્મેય સંખ્યાઓની વચ્ચે જે સમ્મેય સંખ્યાઓ છે એ અનંત સુધી આવે એ કોઈ લિમિટ હોતી નથી હજુ આને હું 100 છે તો 1000 વડે ગુણાકાર કરું તો એ શું આવશે 7000 અહીંયા 3000 તો 3000 અને 7000 ની વચ્ચે જે સમ્મેય સંખ્યાઓ બધી એની અંદર વચ્ચે આવે એટલે જ્યારે આપણને સમ્મેય સંખ્યાની વચ્ચેની ચાર સમ્મેય સંખ્યાઓ કે પાંચ સમ્મેય સંખ્યાઓ કે 10 સમ્મેય સંખ્યાઓ શોધો એમ પૂછે તો સૌથી પહેલાં આપણે જે છેદ છે એને છેદ સરખો કરવાનો રહેશે છેદ સરખો કર્યા પછી આપણે જેટલી સમ્મેય સંખ્યાઓ શોધવી હોય એટલે આપણે શોધી શકીશું તો એના માટેનો આપણે જોઈએ દાખલા છે અહીંયા બરાબર કે ઉદાહરણ 6 આપણને આપ્યું છે કે -2 અને 0 વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમ્મેય સંખ્યા લખો કોઈ પણ ત્રણ સમ્મેય સંખ્યા લખો વિદ્યાર્થી મિત્રો આવો દાખલો પૂછાય બરાબર ને ત્યારે આપણે ખાસ યાદ રાખવાનું છે કે શું કરવાનું છે આપણે કે -2 અને 0 વચ્ચે જો સીધી સંખ્યા જોવા જશો તો -1 જ મળશે બરાબર ને કે -2 અને 0 બરાબર એની વચ્ચે તમે સંખ્યા લેશો તો 1 જ મળે છે આપણને -1 પણ આપણે કેટલી શોધવાની છે 3 તો આ બંને સંખ્યાઓને આપણે 10 વડે ગુણાકાર કરીશું ઉપર નીચે કારણ કે ગુણાકાર કરવાનો થાય ને ત્યારે ઉપર નીચે જ ગુણાકાર કરવો પડે તો આપણે બંનેને -2 એના છેદમાં નીચે 1 છે એટલે બંનેને આપણે 10 વડે ગુણાકાર કરી દઈએ એટલે નીચે 10 આવી જશે તો આનો જે જવાબ થવાનો એ -20 ના છેદમાં 10 ચલો 0 છે તો 0 ના છેદમાં 10 હવે તમે આ બે સંખ્યાઓ મળી આપણને હવે આપણે -20 ના છેદમાં 10 અને 0 ના છેદમાં 10 ની વચ્ચેની સંખ્યાઓ લેવાની બંનેના છેદ સરખા થઈ ગયા હવે -20 અને 0 ની વચ્ચે 3 સંખ્યાઓ લેવાની કીધી છે આપણને તો કોઈ પણ 3 તમે લઈ શકો કે -19 ના છેદમાં 10 -18 ના છેદમાં 10 -17 ના છેદમાં 10 -16 ના છેદમાં 10 થી લઈ અને ક્યાં સુધી આપણે લઈ શકશું -1 ના છેદમાં 10 સુધીની સંખ્યાઓ છે એ વચ્ચે આવતી સંખ્યાઓ છે એમાંથી કોઈ પણ 3 આપણે લેવાની છે વિદ્યાર્થી મિત્રો એટલું જ યાદ રાખવાનું છે કે છેદ સરખા હોવા જોઈએ પછી છેદ સરખા કર્યા પછી જો સંખ્યા આપણને વચ્ચેની કીધી છે નથી મળતી તો ઉપર નીચે આપણે કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરવાનો રહેશે સરખી સંખ્યા વડે જેમ આને મેં બે -2 અને 0 ની વચ્ચે -1 જ સંખ્યા મળતી હતી મારે જોઈતી હતી 3 તો મેં શું કર્યું બંનેને 10 વડે ઉપર નીચે ગુણાકાર કરી દીધો તો હું 10 વડે ગુણાકાર કર્યો તો મને વચ્ચેની સંખ્યાઓ ઘણી બધી મળે છે મને કેટલી મળે 20 મળે બરાબર ને ઘણી બધી આપણને વચ્ચેની સંખ્યાઓ મળી શકે છે એમાંથી કોઈ પણ 3 તમે લખી શકો છો તો આ રીતે આપણે ઉદાહરણ 1 છે એ આપણે લખી શકીએ છીએ ત્યાર પછી બીજું એક ઉદાહરણ છે ઉદાહરણ 8 ઉદાહરણ 7 જોઈએ તો ઉદાહરણ 7 ની અંદર એવું આપ્યું છે કે -5 ના છેદમાં 6 અને 5 ના છેદમાં 8 વચ્ચેની કોઈ પણ 10 સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો 10 કે 15 કે 20 કે ગમે એટલી સમ્મેય સંખ્યાઓ વચ્ચેની આપણને પૂછે તો ગમે તે આપણે જવાબ આપી શકીએ છીએ કેવી રીતે તો તમે જોઈ શકો છો કે આનો સીધો જવાબ લેવા જશો તો નીચે છેદ સરખા નથી તો પહેલાં તો -5 ના છેદમાં 6 અને 5 ના છેદમાં 8 ના છેદ સરખા કરવા આ પહેલું મુદ્દો આપણો
बराबर ने, छेद सरखा करवा माटे शू लेवू पड़े, लसा लेवू पड़े। तो छ अने आठनो लसा अ केटलो थाय? तो चौबीस ज थवानो। छ नो घड़ियो बोलो ने आठनो घड़ियो बोलो, सौथी पहली संख्या कई आवे? तो छ दू बार, छ तरी अठार, छ चौक चौबीस, आठ तरी चौबीस, एटले बन्नेनो लसा थवानो चौबीस। तो बन्नेनो लसा चौबीस थाय तो आपणे संख्या छेद सरखो करवो होय तो आने नीचे चौबीस लावा पड़े, एटले के माइनस पाँचना छेदमां छ एने केटला वडे गुणवाना? चार, बराबर। એટલે આપણને એની સંખ્યા મળશે, એટલે માઇનસ વીસના છેદમાં ચોવીસ। એ જ રીતે પાંચના છેદમાં આઠ છે એને પણ સરખી સંખ્યા વડે ચોવીસ લાવવાના છે, એટલે ત્રણ વડે ગુણાકાર કરવાનો। ચલો તો શું થશે? પંદરના છેદમાં ચોવીસ। તો આ શું કર્યું આપણે? આ સમાન સમય સંખ્યા છે, આની પણ આ સમાન સમય સંખ્યા છે। તમે છેદ ઉડાડો એટલે જવાબ આ જ મળે, છેદ ઉડાડો એટલે જવાબ આ જ મળે, એટલે બંને સંખ્યાઓ એક જ છે। હવે આ બંને વચ્ચેની આપણે દસ કીધી છે તો છેદ સરખા થઈ ગયા, પણ એ માઇનસ વીસ અને પંદર, તો માઇનસ વીસ અને પંદરની વચ્ચે ઘણી બધી સંખ્યાઓ દસ કીધી છે, તો આ બંને વચ્ચેની સમય સંખ્યાઓ કઈ કઈ લખી શકીએ? હવે તો હવે શું કરવાનું કે માઇનસ વીસના છેદમાં ચોવીસ અને પંદરના છેદમાં ચોવીસની વચ્ચે આવતી સમય સંખ્યાઓ લખવાની। તો કઈ કઈ થશે આપણે જોઈએ અહીંયા કે માઇનસ વીસથી શરૂ કરો, એટલે પહેલે પછી કઈ આવે? માઇનસ ઓગણીસના છેદમાં ચોવીસ, માઇનસ અઢારના છેદમાં ચોવીસ, માઇનસ સત્તરના છેદમાં ચોવીસ, માઇનસ સોળના છેદમાં ચોવીસ, માઇનસ પંદરના છેદમાં ચોવીસ, માઇનસ ચૌદના છેદમાં ચોવીસ, માઇનસ તેરના છેદમાં ચોવીસ, માઇનસ બારના છેદમાં ચોવીસ, માઇનસ અગિયારના છેદમાં ચોવીસ અને માઇનસ દસના છેદમાં ચોવીસ। દસ કીધી છે આપણને, તો એ દસ થઈ ગઈ, જો ચાર ને ચાર આઠ ને બે દસ। આ દસ સંખ્યાઓ તમે પણ લખી શકો, તમારો દાખલો છે કોઈ ખોટો આપી શકે નહીં। બીજી પણ લખી શકો, પંદરના છેદમાં ચોવીસ છે તો સોળના છેદમાં ચોવીસ, સત્તરના છેદમાં ચોવીસ, એ આ બંને વચ્ચેની જ થવાની છે, બરાબર। તો પહેલી રીત આપણે આ છેદ જે છે એ સરખો કરી અને જરૂર મુજબ આપણે ઉપર નીચે ગુણાકાર કરી અને સમય સંખ્યાઓ વચ્ચેની શોધી શકાય છે। તો આ વચ્ચેની દસ કીધી છે તો આપણે દસ નહીં વીસ પણ શોધી શકીએ। તમે જુઓ હજુ એના કરતાં વધારે શોધવી એટલી શોધી શકાય, કારણ કે અસંખ્ય આવે, આ બંને વચ્ચેની સમય સંખ્યાઓ અસંખ્ય હોય છે, પણ આપણે દસ જ કીધી છે એટલે આ રીતે દસ આપણે મેળવી શકાય છે। ત્યાર પછી આપણે ઉદાહરણ આઠ છે એ જોઈએ। ઉદાહરણ આઠની અંદર આપણને એવું કીધું છે કે એકના છેદમાં ચાર અને એકના છેદમાં બે વચ્ચે આવેલ સંખ્યા, વચ્ચે આવેલ સમય સંખ્યા શોધો। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એવું નથી કીધું કે વચ્ચેની ત્રણ સમય સંખ્યાઓ શોધો કે વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો, એવું આપણને કીધું નથી, પણ વચ્ચેની કીધું છે એટલે આ બંનેની એક્ઝેક્ટ વચ્ચે આવતી હોય એ સમય સંખ્યા શોધવાની છે। તો એના માટે શું કરવું? બંનેની એક્ઝેક્ટ વચ્ચે આવી જ સંખ્યા આપણે શોધવાની છે। તો એવો જ્યારે પૂછાય, કારણ કે વચ્ચે એક જ સંખ્યા આવે એક્ઝેક્ટ, બરાબર, તો એના માટે આપણે બંનેનો સરવાળો કરી બે વડે ભાગવા પડે, એટલે કે મધ્યકનો ઉપયોગ કરવો પડે। તો શું કરીશું? એકના છેદમાં ચાર વત્તા એકના છેદમાં બે, બંનેનો સરવાળો કરી ભાગ્યા બે, બે વડે આપણે ભાગાકાર કરવાનો। યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે વચ્ચે એક જ સંખ્યા શોધવાની છે, પણ વચ્ચેની, એક અને બેની વચ્ચે આવતી હોય વચ્ચેની જ સંખ્યા શોધવાની છે। એના માટે આપણે આ રીતે મધ્યકની રીતનો ઉપયોગ કરવો પડે કે બંનેનો સરવાળો કરી બે વડે ભાગો। ચલો આ બેનો સરવાળો કરવો હોય તો લસા કેટલો થવાનો? ચાર થશે। અહીંયા નીચે ચાર આપેલા છે માટે ઉપર આપણે એકના એમ જ રહેશે, અહીં નીચે બે છે, બેની જગ્યાએ મારે ચાર લાવવા છે તો મારે બેને કેટલા વડે ગુણવા પડે? બે વડે। તો બેને બે વડે ગુણ્યા એટલે ચાર આવી ગયા, તો ઉપર પણ મારે બે વડે ગુણાકાર કરવો એટલે બે એકા બે ભાગ્યા બે, બરાબર। હવે જો એક ને બે ત્રણ, ત્રણના છેદમાં ચાર ભાગ્યા બે, ભાગ્યા બે છે એને મારે ગુણાકારમાં ફેરવત શું કરવું પડે?
अंश ने छेद में ले जाए, छेद ने अंश में ले जाव पड़े, एट्ले आ भाग्या बे छे ने मारे गुणाकार में फेरू त्यारे एकना छेद में बे थई जाए। हवे गुणाकार करो, त्रण एका त्रण, चार दू आठ, तो त्रणना छेद में आठ छे ए आनी एक्जेक्ट वच्चेनी संख्या थशे। तो आ रीते आपणे एनी एक्जेक्ट वच्चेनी जे सममेय संख्या कीधी छे ए त्रणना छेद में आठ थशे। तो जवाबमां लखी शकीए कि भाई त्रणना छेद में आठ ए एकना छेद में चार अने एकना छेद में बेनी वच्चे आवती संख्या छे, वच्चे आवती सममेय संख्या छे। तो विद्यार्थी मित्रों खास याद राखवानुं छे तमारे, अहींया आपणे वच्चेनी दस के एवी नथी कीधी, फक्त वच्चेनी ज कीधी छे। ज्यारे फक्त वच्चेनी ज कीधुं होय त्यारे आपणे बन्नेनो सरवाळो करी बे वडे ભાગવાના છે। અહીંયા બે વડે ભાગાકાર છે તો ભાગાકારનો ગુણાકારમાં ફેરવીએ ત્યારે આ અંશમાં છે તો ક્યાં જાય? છેદમાં જાય, જે સાતમા ધોરણમાં આપણે ભણી ગયા છીએ, બરાબર? તો આ ભાગાકારમાં જશે। હવે આપણે આ સાદરૂપ આપો, ઉપરનો ગુણાકાર નીચેનો ગુણાકાર વચ્ચેની સમમેય સંખ્યા છે, આપણને આ રીતે મેળવી શકાય છે। એ જ રીતે ઉદાહરણ નવ આપણને આપેલું છે, એમાં પણ એવું કીધું છે કે વચ્ચેની ત્રણ સમમેય સંખ્યાઓ શોધો। હવે આ જે દાખલો છે બે રીતે આપણે ગણીએ, તમને જે રીતે ફાવે એ રીતે તમે શોધી શકો છો। તો બંને રીતે તમને શીખવાડી દઉં છું કે ઉદાહરણ નવ કે એકના છેદમાં ચાર અને એકના છેદમાં બેની વચ્ચે આવતી ત્રણ સમમેય સંખ્યાઓ લખો, વચ્ચે ત્રણ સમમેય સંખ્યાઓ લખવાનું કીધું છે। તો વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે શું કરીશું, તો બે રીતે દાખલો ગણવો છે। તો પહેલી રીત આપણે જોઈએ કે પહેલી રીત છે એ મધ્યક, કે ભાઈ આ બેની વચ્ચેની પહેલાં સંખ્યા શોધી કાઢો। તો મારે પહેલાં બેની વચ્ચેની એક્ઝેક્ટ વચ્ચેની સંખ્યા શોધવી હોય તો બંનેનો સરવાળો કરી બે વડે ભાગાકાર કરીશ, બરાબર? તો મને જવાબ મળશે, અહીંયા લસા થશે ચાર, એકના એક, આપણે આગળ જ ઉદાહરણ જોયું, બે વડે ગુણાકાર, લસા બે થાય, ચાર એટલે બે દુ ચાર, બે વડે ઉપર ગુણાકાર કરો, ભાગ્યા બે, તો આપણને ત્રણના છેદમાં ચાર આનો ગુણાકારમાં ફેરવી દો એટલે એકના છેદમાં બે, એટલે કે ત્રણના છેદમાં આઠ। તો આપણને જે ત્રણના છેદમાં આઠ મળ્યા એ વચ્ચેની સંખ્યા થઈ, કઈ થઈ? વચ્ચેની, એટલે કે એકના છેદમાં ચાર અને એકના છેદમાં બેની વચ્ચે આવશે, બરાબર? એટલે કે એકના છેદમાં બે ઇઝ ગ્રેટર ધેન એક, ત્રણના છેદમાં આઠ ઇઝ ગ્રેટર ધેન એકના છેદમાં ચાર, આ વચ્ચેની અર્થે દર્શાવી શકાય, આ મોટી સંખ્યા છે, બરાબર? આ એનાથી નાની અને એનાથી નાની સંખ્યા। હવે આપણે શું કરવાનું, એક તો શોધી કાઢી, બીજી શોધવા માટે આપણે શું કરીશું, આ બંનેની વચ્ચેની સમમેય સંખ્યા શોધી હવે, બરાબર? અહીંયા સંખ્યા રેખા દોરીને આપણે સમજી શકાય કે ભાઈ ઝીરો અને એક, બરાબર ને? આ એકના છેદમાં ચાર અને એકના છેદમાં બે છે એટલે લસા સરખો કરવો પડે। એક્ઝેક્ટ વચ્ચેને કીધું તો અહીંયા હું એકના છેદમાં બે લખી શકું એટલે વચ્ચે એક્ઝેક્ટ મળી ગઈ મને આવી સંખ્યા, બરાબર? હવે આ બેની વચ્ચેની મારે શું શું કરવું પડે, આ બેનો સરવાળો કરીને બે વડે ભાગ એટલે આમનું મળે, આ બેનો સરવાળો કરીને આ ભાગ એટલે આમનું મળે, એ જ રીતે આમાં છે। તો આ બેનો સરવાળો કરીને વચ્ચેની સમમેય સંખ્યા શોધે શું થશે, એકના છેદમાં બે વત્તા ત્રણના છેદમાં આઠ ભાગ્યા બે કરવાના। ચલો લસા કેટલો થવાનો, આઠ, બેને કેટલા વડે ગુણાકાર કરો તો આઠ થાય, ચાર, તો ચાર વડે ઉપર ગુણાકાર કરો, ત્રણ એમના એમ રહેશે, આ જે છે એ પહેલાં ભાગાકારમાં લખી દઈએ, બે ચારને ત્રણ સાત, સાતના છેદમાં આઠ, ભાગાકાર છે એને ગુણાકારમાં ફેરવો એટલે એકના છેદમાં બે, તો સાત એકા સાત અને આઠ દુ સોળ। તો આ જે સંખ્યા મળે ક્યાં આવશે, હવે આ બેની વચ્ચેની થઈ, એટલે કે એકના છેદમાં બે ગ્રેટર દેન સાતના છેદમાં સોળ ગ્રેટર દેન ત્રણના છેદમાં આઠ ગ્રેટર દેન એકના છેદમાં ચાર। હવે આપણે આ બેના વચ્ચેની સમમેય સંખ્યા શોધીએ, તમે બે તો મેળવી લીધી ને, બે વચ્ચેની મળી ગઈ, હવે ત્રીજી બાકી છે આ બેની વચ્ચે શોધી કાઢીએ, તો એ બેનો સરવાળો કરી બે વડે ભાગો, ત્રણના છેદમાં આઠ વત્તા એકના છેદમાં ચાર, એને બે વડે ભાગો મધ્યકની રીતે, તો આ ત્રીજી સમમેય સંખ્યા છે આપણે શોધવા માટે આ રીતે કરવું પડે। લસા કેટલો થવાનો, આઠ ત્રણ કેટલા થશે,
બે વડે ગુણાકાર થાય, બે દૂ ચાર એટલે ચાર દૂ આઠ, બે એકા બે ભાગ્યા બે, ત્રણ ને બે પાંચ, પાંચના છેદમાં આઠ ગુણ્યા એકના છેદમાં બે, પાંચ એકા પાંચ, આઠ દૂ સોળ, તો પાંચના છેદમાં સોળ છે ત્રીજી સંખ્યા મળી. તો આ રીતે ત્રણ સંખ્યાઓ આપણે મેળવી. તો જવાબમાં લખી શકીએ, જવાબમાં શું લખશું આપણે કે ભાઈ એકના છેદમાં બે અને એકના છેદમાં ચારની વચ્ચેની સંખ્યા, સમ્ય સંખ્યા કઈ થવાની? કે ભાઈ ત્રણના છેદમાં આઠ, સાતના છેદમાં સોળ અને પાંચના છેદમાં સોળ, આ છે એની વચ્ચેની સમ્ય સંખ્યા થશે. બરાબર ને? તો આ પહેલી રીત છે. બરાબર ને? બીજી રીત આપણે કઈ રીતે જોઈએ એ આપણે બીજી રીત શીખીએ હવે. બરાબર ને? તો તમને જે શૈલી પડે એ તમારી રીત ગણવાની છે. આ એક મધ્યકની રીત થઈ. બીજી રીત છે એ સીધું આપણે મેળવી શકીશું. તો પરીક્ષામાં તમને સરળ છે ને બીજી રીત પડશે. બીજી રીતમાં મેં કીધું એમ કે સૌથી પહેલાં બંનેના લસાઅ સરખા કરી દેવાના, એટલે કે એકના છેદમાં ચાર અને એકના છેદમાં બે ના છેદ સરખા કરવા. બરાબર? છેદ સરખા કરવા હોય તો મારે નીચે બે વડે એનો ગુણાકાર કરવો પડે, એટલે એકના છેદમાં ચાર એ પહેલી સંખ્યા તેમ એમ રહેશે, એકના છેદમાં બે ને મારે બે વડે ગુણાકાર કરવું એટલે મને બેના છેદમાં ચાર મળે. એટલે એકના છેદમાં ચાર અને બેના છેદમાં ચાર, મારા બંને વચ્ચેની સમ્ય સંખ્યાઓ શોધવાની છે. કેટલી શોધવાની છે? ત્રણ. છેદ સરખા થઈ ગયા તો ઉપરની સંખ્યા આપણે જોવાની કે એ બે વચ્ચે કઈ સંખ્યા આવે છે. હવે તો એક અને બેની વચ્ચે તો હાલ તો કોઈ સંખ્યા નથી, તો હું શું કરીશ? હવે ઉપર નીચે દસ વડે બંનેને ગુણાકાર કરી દઈશ. બરાબર ને? તો આપણે એકના છેદમાં ચાર છે એને દસ વડે આપણે ઉપર નીચે ગુણાકાર કરી દઈએ. બરાબર? એ જ રીતે બેના છેદમાં ચાર છે એને પણ આપણે ઉપર નીચે દસ વડે ગુણાકાર કરીએ એટલે સમાન સમ્ય સંખ્યા મળે. એટલે કે દસના છેદમાં ચાલીસ અને વીસના છેદમાં ચાલીસ મળી. હવે આમાં આ બેને વચ્ચેની કોઈ પણ તમારે ત્રણ સમ્ય સંખ્યા લઈ લેવાની. તો દસના છેદમાં ચાલીસ છે તો અગિયારના છેદમાં ચાલીસ, બારના છેદમાં ચાલીસ, તેરના છેદમાં ચાલીસ, પછી ચૌદના છેદમાં ચાલીસ, એમ કરતાં કરતાં ઓગણીસના છેદમાં ચાલીસ સુધીની સંખ્યાઓ આવે. તો કોઈ પણ ત્રણ તમે આમાંથી લઈ શકો. તો આપણે આ રીતે સીધો જવાબ છે એ મેળવી શકે છે. આ રીતે ગણો અને આ જે જવાબ લખો તો પણ તમારો સાચો પડે. પહેલી જે છે એ એક્ઝેક્ટ વચ્ચેની જ આવતી હતી. આપણે આ કોઈ પણ સંખ્યાઓ લઈ શકો છો તમે. બરાબર ને? તો આ રીતે તમને હું માનું ત્યાં સુધી તમને આ રીત વધારે સહેલી પડે. ફરીથી પહેલાં છેદ સરખા કરી દેવાના. છેદ સરખા કર્યા પછી આપણે ઉપર નીચે દસ વડે ગુણાકાર કરી નાખો એટલે આપણને સંખ્યા ઓછામાં ઓછી દસ તો આપણને વચ્ચેની સમ્ય સંખ્યા મળે જ. તો આ રીતે આપણે સમ્ય સંખ્યાઓ છે વચ્ચેની શોધી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે દાખલો છે એ ગણી શકો છો. અહીં તમારું પ્રકરણ છે પૂરું થાય છે. બરાબર? સ્વાધ્યાય 1.2 છે એ તમે તમારી જાતે ગણતરી કરી શકો છો. થેન્ક યુ.